દશનામ ગુસાઈ સમાજ એટલા બધા ભગવા દેખાય છે કે જાણે ગિરનારમાં બેઠા હોય. આપણે ગુરુદત્ત મહારાજની આરતી કરીએ પછી ધીરે ધીરે એક પુસ્તકનું વિમોચન કરવાનું છે એટલે એ કાર્યક્રમ થોડો રહેશે. પછી આપણે ભજન ઉપર જાય, ભજન સંતવાણી હિંમતગીરી બાપુ એમની પ્રથમ પુણ્યતિથિ નિરખેને નિહાળ્યા બરોબર ઠીક કરી ઠેરાયા ઉન ગુણના વાસી કોઈ એવા ઓલિયા મળ્યા અવિનાશી એવા આવા સાધુને અમર ભાડ્યા. બાકી તો આ ફાની દુનિયા જે આપણે બેઠા છીએ એનું નામ જ મૃત્યુ લોક છે. લોક તો આપણે ત્યાં 14 બતાવ્યા છે, 14 લોક. પણ હું અને તમે જે લોકમાં બેઠા છે એ લોકનું નામ જ મૃત્યુ લોક છે. અને મૃત્યુ લોકનો એક એવો અટલ સિદ્ધાંત છે, અહીંનો એવો કાયદો છે, અહીં એવી જોગવાઈ છે કે જે કોઈ નામધારી દેહધારી કીડીથી માંડીને કુંજર સુધી મજૂરી કરતો માણસથી માંડીને અબજોપતિ કરોડોપતિ કે મોટો સેનશાહ, અરે એનાથી આગળ વાત લઈએ તો ખુદ પરમાત્મા પણ મનુષ્ય બનીને જો આવ્યા તો એમને પણ જવું પડ્યું. એમના બાપુજીને જવું પડ્યું. આપણા બાપુજી વયા જાય એવું નથી, એમ આપણે દુઃખ થાય કે આપણા બાપુજી વયા જાય, ના ભગવાનના બાપુજી વયા જાય અહીંથી. કારણ કે આ લોકનું નામ છે મૃત્યુ લોક, અહીંયા બધા એને એક સરખો કાનૂન લાગુ પડે છે. પણ એમાંય મહાપુરુષોએ વ્યાખ્યા કરી છે કે કોઈ કોઈ સતારસા બાપુ, કોઈ સંત, કોઈ સાધુ, કોઈ મહાપુરુષ એમના દર્શન કરવા જાય તો પ્રથમ એક જ પૂછતા, મરના મરના સબ કહે બાપુ કોણ ચીજ મર જાય, આમાંથી મરી કોણ જાય છે. સવારામ બાપા એક ભજન લખ્યું છે, જગત કે નથી જીવવું તો આમાં મરે છે એ કોણ. ફૂલ્યો ભ્રમણાની ભીતમાં કોક સાધુ સંત સમજાવે એ જો. એટલે મરી શું જાય છે એમાં મહાપુરુષોએ વાણીમાં કીધું કે આવા કોઈ સાધુને અમર ભાડ્યા, બાકી તો મરી જ જવાના છે. કરોડો અબજો જ્યારથી આ સૃષ્ટિની રચના થઈ ત્યારથી અબજો કરોડો જીવાત્માઓ આવી અને વયા ગયા છે, પણ એમાં કોઈ સાધુને અમર ભાડ્યા. જે ભગવાધારી જે બાવલિયા અમારા ગુસાઈ સંત દશનામ શિવ સ્વરૂપ થઈ જાય એ મરતા નથી. જો એક વર્ષ દી થયું દિન ગણતા માસ ગયા અને વર્ષે આંતરિયા, હે સુરત ભૂલ્યો સાહેબા કે નામે વિસર્યા, હે એની યાદી અમર છે, એમની કીર્તિ અમર છે, એમનું જે કાંઈ આવું ભજનનું વાથું છે એ અમર છે કાયમ. એટલે અમારી પ્રણાલિકા દશનામની જુદી છે. સમાધિ આપવામાં આવે, એની પાછળ ભંડારો કરવામાં આવે, એની પાછળ 16 ભંડારો થાય, આવી બધી જે પ્રણાલિકાઓ છે એ જગતના રિવાજથી અલગ છે, લૌકિક નથી, અલૌકિક છે વસ્તુ બધી. એમ એટલે કીધું એને અમર ભાડ્યા છે એવા અમર પુરુષ. અને પાછા ભજનિક, ભજનિક તો હું કહું હું છું એટલે એવું નથી, પણ ભજનિક મરતો જ નથી. હા કોઈના કોઈના હૃદયમાં જીવતા હોય. હે પૂજ્ય નારાયણ બાપુ, પૂજ્ય કાનદાસ બાપુ, હિંમતગીરી બાપુ, હે ગહન ભારતી બાપુ, અર્જનગીરી બાપુ, આવા દશનામી અમારા સાધુ ભજનિકો અમર વાણી જે લઈને ગામડે ગામડે અને આખા વિસ્તારમાં જેમણે અલગ જગાવ્યો હોય એવા મહાપુરુષો લોક હૃદયમાં જીવે છે અને કાયમ માટે જીવતા રહેશે. તો એ પુણ્યતિથિ નિમિત્તે આપણે મળ્યા છીએ. તો આજનો કાર્યક્રમ કોઈ મનોરંજન નહીં, કોઈ પ્રોગ્રામ નહીં, માત્ર ને માત્ર એક શ્રદ્ધાંજલિ આપવા માટે એક એવા મહાપુરુષને. એટલા બધા આત્માઓ જબરજસ્ત, આપણા દરેક સંતોએ ભક્તોએ મહાપુરુષોએ એક જ ટૂંકું જ મંત્ર આપ્યો છે બધાને, બસ ખૂબ હરિહર કરાવો અને ભજન કરો, ભોજન કરાવો અને ભજન કરો, બસ એમાં બધું આવી જાય છે.
એવો એક નિચોડ આપ્યો, એક મેસેજ આપ્યો, એક સંદેશો આપ્યો દુનિયાને. તો એ સંદેશા મુજબ આ પરિવાર, મહેશભાઈ, આખો પરિવાર, ગામ સમસ્ત અને સેવક સમાજ, અમારા બધા બાવલિયાઓ, સ્નેહી મિત્રો, સંગીત વાદ્ય બધા, એટલા બધા તો સંગીતકારો છે હે કે આપણે પૈસાની તો વાત નથી આવતી મારી આગળ, પણ ખાલી એનો સમય પણ બહુ કિંમતી છે. અત્યારે કેવી વાત છે ખબર છે, કોઈ માણસને એમ કયો કે મારે પૈસાની જરૂર, કે કેટલા જોઈએ ભાઈ, હે તું લખી લે. ઘણા તો એવા આપણે જોયા છે, કોરો ચેક આપી દે કે આમાં તારું મન પડે એટલું લખી દે, હે એ આપી દે, ન્યાન્ય આપી દે કે મારે થોડુંક અનાજની જરૂર છે, કે જો સામે કરિયાણાની દુકાન છે ને, તારે જોઈએ એટલું કરિયાણાનો માલ લઈ લે, બરોબર, મારું નામ આપીને કપડાં કે જેટલી જોડી જોઈએ લઈ લે. પણ કે મારે થોડોક તમારો સમય જોઈએ, કે ભાઈ સમય નથી મારી પાસે, તું બીજું બધું માગ. એવા સમયમાં આટલો સમય એટલા આર્ટિસ્ટો કાઢે ને, એ બહુ મહત્વની વાત છે. હે એટલે સમય આપણે ગુમાવવો ન જોઈએ. કોઈનો કિંમતી સમય કોઈ આપ્યો હોય તો એને આપણે એનો સમય ખરાબ ન કરવો જોઈએ, કે સમયની બહુ મોટી કિંમત છે, બધું મળે છે પણ સમય પાછો નથી મળતો. સરસ મજાનું બાપુનું એક ભજન પણ છે, મેં સાંભળ્યું છે, અને મને તો બચપણથી ભજન એક પ્રિય છે, ગાયે છે પણ છે, મન મોતી નંદવાઈ ગયું. એવા સમય બહુ કિંમતી છે અને આ યુગમાં તો બહુ જ કિંમતી છે એમ, એટલે એવો સમય કાઢીને એટલા બધા ભજન આર્ટિસ્ટો, ભજનિકો, સંતો, મહાપુરુષો, સંગીતકારો બધા આવ્યા છે, એ બધાને ખૂબ ખૂબ જય દર્શનામ, ઓમ નમો નારાયણ, જય ભોળિયાનાથ, અને ખૂબ ખૂબ બધાને શુભેચ્છા, ધન્યવાદ. આપણે ગુરુદત્ત મહારાજની આરતી કરીએ, પછી આગળ આગળ જેવી રીતે ગોઠવેલું છે એ બધું. આવો કેમ સમજાવવા ભાઈ, બધા પ્રેમથી આપણે આરતી કરીએ, અને ઘડીક વાતું ચીતું વ્યવસ્થિત બેસી જાજો, ચા પાણી હાથે ઘડીક બંધ રાખજો, એક ચલમ સિવાય બધું બંધ રાખજો, એક ચલમ સિવાય બધું બંધ રાખજો, એ ભલે ચાલુ રહે, એ તો સાધુનું રૂપ છે ને, દુર્દત્ત મહારાજનું રૂપ છે. પધારો, પરસોત્તમપુરી બાપુ પણ પધાર્યા છે, એટલે આપણે હજી તો વાત કરતો હતો એમાં વિશેષ શોભામાં વધારો થયો, અને ખૂબ આનંદની વાત છે. મેં કીધું ને કે સમય આપે એ બહુ મહત્વનું છે, એટલે લ્યો વાહ, હરદેવભાઈએ બધા બધા ખૂબ ભાવથી પ્રેમથી બધા વધાર્યા છે, બધાને આપણે આવકારીએ. નમો નારાયણ, જય દર્શનામ, જય ગિરનારી, અને આપણે આરતી ઉપર જઈએ. ઓમકારાય નમો
तन्मूलम सद्गुरु मूर्ति पूजा मूलम गुरु पदम मंत्र मूलम सद्गुरु वाक्यम मोक्ष मूलम गुरु कृपा मंत्र मूलम गुरु वाक्यम मोक्ष मूलम गुरु कृपा चोरियासी तपस्या करे तपस्या करे
पागी से वो न्यारा रे वे શરીર ઉપર ખાક ચોડી હોય, કાંઈ નહીં, લંગોટ ભી નહીં, શરીર ઉપર ભસ્મ લગાવે. હે ભગવાન ભોળાનાથ નું રૂપ છે. કોઈ હે લાખી ગુરુ, કોઈ હે ખાખી, કોઈ મનમાં તપસ્યા કરતા હોય, બનખંડી મન મે તપસ્યા કરે, બધી ધારાઓ ગુરુદત્ત મહારાજ માં. I'm
ત્રિવેણી સંગમ છે અહીંયા જ પ્રયાગરાજ છે અત્યારે અહીંયા જ ગઢ ગિરનાર છે ત્યાં ભજન ભોજન અને સંત દર્શન હોય ત્રિવેણી સંગમ અને અતુલભાઈ મેં એવું વાંચ્યું છે જો કે જે કઈ હોય કે આ વખતે દશનામ ગુરુસાઈ સમાજને પણ સ્નાનનો દરજો મળ્યો છે સાંઈનો સંતોની સમકક્ષ એટલે એનાથી તો બીજો વિશેષ મારે શું હે વા દશનામ બરોબર દશનામ દશનામ
સીધું સન્યાસી સર્વદેવ રક્ષા કરે રક્ષા કરે ત્રિવેદ કિયોઠમ
गजानंद महाराज की, गुरुदत्त गिरनारी महाराज ओ पार्वती पवन हर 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 हर।